હેલો એવરીવન, પ્રોપર ટેક્સચર, દાણેદાર, રસીલો અને મોંમાં મૂકતા જ મેળ થઈ જાય. બહુ જ સુંદર લુકિંગ અને ટેસ્ટ કે જે ખાતા મોંનો સ્વાદ બદલાઈ જાય. આજે આપણે બનાવશું ઠંડીની શાન ગાજરનો હલવો. મતલબ કે નામ લેતા જ મોંમાં પણ પાણી આવી જાય. અને ખબર છે, ન તો આમાં આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે, ન તો માવો. તેમ છતાં એનું ટેક્સચર રવા જેવું અને બિલકુલ સ્ટીકી નહીં રહે. એકદમ ટ્રેડિશનલ મેથડથી હલવાઈ જેવો ગાજરનો હલવો બનાવવાનું શરૂ કરીએ. એકદમ ટેસ્ટી અને ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા 1 કિલો ગાજર લીધા છે. સ્કિનને નીકાળીને લીધી છે. તમારે ત્યાં જે પણ ગાજર મળતા હોય, મતલબ કે લાલ અથવા હલકો ઓરેન્જ કલરના, એ તમે લઈ શકો છો. અને એને ગ્રેટરની હેલ્પથી ગ્રેટ કરી લેશું. તો મેં અહીંયા આ સાઇઝમાં એટલે કે મીડિયમ સાઇઝમાં ગ્રેટ કરી લીધા છે. વધારે પતલું ગ્રેટ ન કરવું, નહીંતર એનું ટેક્સચર સારું નહીં મળે. ગાજરની સ્કિન નીકાળીને જ ગ્રેટ કરવું, જેથી એનો કલર પણ સારો આવે અને જે સ્કિનની સ્ટ્રોંગ ફ્લેવર છે એ પણ નીકળી જાય. હવે એક હેવી બોટમવાળી કડાઈ લેશું અને એને ગરમ કરવા માટે રાખી દીધી છે. અને એમાં એડ કરીશ 1 લીટર દૂધ. 1 કિલો ગાજર લીધા છે તો એના માટે 1 લીટર દૂધ એકદમ પરફેક્ટ છે. દૂધ તમે કોઈ પણ યુઝ કરી શકો છો, લો ફ્લેટ કે પછી ફૂલ ફેટ. ગેસની ફ્લેમને હાઈ રાખીને એક ઉભરો લાવવાનો છે. તો એક ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમને લો કરી લેશું અને દૂધની ઉપર જે મલાઈ આવી છે એને મિક્સ કરી લેશું, જેથી હલવાનો ટેસ્ટ અને ટેક્સચર સરસ આવે. હવે ઉકળતા દૂધમાં ગ્રેટ કરેલું ગાજર નાખી દેશું. પૂરું નાખી દેવાનું છે, બધું જ આપણે એડ કરી લીધું છે. દૂધની અંદર પહેલાં ગાજરને મિક્સ કરી લેશું. ગાજર નાખવાથી દૂધનું ટેમ્પરેચર ઓછું થઈ ગયું છે. એનો જે ઉભરો આવ્યો હતો એ પણ નીકળી ગયો છે. તો હવે ગેસની ફ્લેમને હાઈ કરી લેશું અને ગાજરને સ્પેચ્યુલાની હેલ્પથી આ રીતે મેશ કરતા રહીને ફરીથી ઉભરો લાવવાનો છે. 2 થી 3 મિનિટમાં દૂધ ઉકળી જશે. તો હવે ગેસની ફ્લેમને મીડિયમ અથવા તો લો કરી લેશું અને આ ગાજરને દૂધની અંદર સારી રીતે કૂક કરી લેવાના છે. ત્યાં સુધી ગાજરને કૂક કરવાના છે જ્યાં સુધી ગાજર દૂધને સોક ન કરી લે અને ગાજરનો એક દાણેદાર ટેક્સચર ના આવી જાય. અને જો તમને લાગે કે તમારું ધ્યાન છે જ આની ઉપર, તો વચ્ચે વચ્ચે ગેસની ફ્લેમને તમે હાઈ પણ કરી શકો છો. ફક્ત 2 થી 3 મિનિટમાં જ એની એજીસ પર જે મલાઈ થશે એને સ્ક્રેપ કરતા જશું, જેથી હલવાનું ટેક્સચર એકદમ દાણેદાર અને પરફેક્ટ આવે. 7 થી 8 મિનિટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમને બિલકુલ હાઈ નથી કરવાની. મીડિયમ ફ્લેમ પર આ રીતે જ ગાજરને મેશ કરતા જશું. તમે ચાહો તો પાવભાજી મેશરનો પણ યુઝ કરી શકો છો. ગાજર પૂરું દૂધ એબ્સોર્બ ના કરે ત્યાં સુધી એને મેશ કરતા રહેવાનું છે. ટોટલ 12 થી 15 મિનિટ થઈ ગઈ છે. ગાજરે પૂરેપૂરું દૂધ એબ્સોર્બ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે એનું ટેક્સચર. તો હવે આ પોઈન્ટ પર નાખશું ખાંડ. તો અહીંયા હું 1 કપ ખાંડ લઈ રહી છું. વજનથી માપશો તો 200 ગ્રામ જેટલી છે. જો તમારે વધારે ગળપણ પસંદ કરતા હો તો 1 થી 2 ટેબલ સ્પૂન ખાંડ વધારે એડ કરી શકો છો. ગેસની ફ્લેમને લો જ રાખો અને ગાજરને ખાંડની સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ખાંડને આપણે દૂધ પૂરેપૂરું એબ્ઝોર્બ થઈ જાય પછી જ એડ કરવાની છે. પહેલેથી નાખી દેશું તો હલવામાં સ્ટીકીનેસ આવી જશે, કારણ કે ખાંડ છે એ પોતાનું પાણી છોડશે. લો ફ્લેમ પર આ મિશ્રણને 4 થી 5 મિનિટ માટે કૂક કરવાનું છે, કે જેના કારણે ખાંડનું બધું જ પાણી નીકળી જાય અને ખાંડનું ગળપણ છે એ ગાજરમાં જતું રહે. 4 થી 5 મિનિટમાં તો ખાંડનું પૂરેપૂરું પાણી નીકળી ગયું છે અને પરફેક્ટ ટેક્સચરની સાથે ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. પણ ક્યાંક તો કંઈક ખૂટી રહ્યું છે, મતલબ કે ઘીનો વઘાર. ગાજરને સ્લો ફ્લેમ પર આમ જ રહેવા દેશું અને ઘીનો વઘાર તૈયાર કરી લઈએ. એના માટે તડકા પેનને સ્લો ફ્લેમ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. એમાં 4 થી 5 મોટી ચમચી ઘી એડ કરશું. વજનથી જોશો તો 40 થી 50 ગ્રામ જેટલું થશે. ઘીનું માપ તમે તમારી પસંદગીના પ્રમાણે વધતું ઓછું કરશો તો પણ ચાલશે. ઘીને એકદમ ગરમ કરવાનું છે. તો જો ઘી ગરમ થઈ ગયું છે તો હવે એને ગાજરના હલવા ઉપર પોર કરી લેશું અને તરત જ અડધી ચમચી એલચીનો પાવડર એડ કરી લેશું. મિક્સ કરી લેશું સારી રીતે. ઘી તમે ગમે એટલું ઓછું નાખો, પણ આ ઘીનો વઘાર ગાજરના હલવા પર જરૂરથી કરશો. હલવામાં એક સરસ સુગંધની સાથે એક ફ્લેવર આવશે. ઘીનો વઘાર કર્યા પછી ફરીથી 1 થી 2 મિનિટ માટે સતત ચલાવતા રહીને કૂક કરી લેશું. તો આ જુઓ, ઘી પણ સેપરેટ થઈ રહ્યું છે અને એક શાઇન પણ આવી ગઈ છે. તો હવે આમાં એડ કરશું કિશમિશ અને નાના ટુકડામાં કટ કરેલા કાજુના પીસીસ અને પિસ્તાના પીસીસ નાખી દેશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદગીના પ્રમાણે વધતા ઓછા અથવા ચોઈસના પ્રમાણે કોઈ પણ એડ કરી શકો છો. મિક્સ કરી લેશું એકવાર, જેથી ડ્રાયફ્રૂટ્સ છે એ હલવામાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે એને સેટ કરી લેશું. પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધી છે. હલવાને ગરમ ગરમ સેટ કરી લેશું અને એને થોડો ઠંડો થઈ જાય પછી જ ખાવામાં બહુ સરસ લાગે છે. અને તમે એને ફ્રીઝમાં પણ સેટ કરવા માટે મૂકી શકો છો. કોઈ પણ શોર્ટકટવાળો હલવો બનાવો એ પહેલાં આ મેથડથી જરૂરથી ટ્રાય કરશો. તમને ટેસ્ટમાં ખરેખર ફરક દેખાશે અને ટેક્સચર પણ તમે જોઈ શકો છો. આમાં આપણે ન તો મિલ્ક પાવડર યુઝ કર્યો છે કે ન તો આપણે
માવો નાખ્યો છે, તેમ છતાં એનું ટેક્સચર દાણેદાર મળ્યું છે. એના ઉપર થોડા કાજુના પીસીસ અને થોડા પિસ્તાના પીસીસથી ગાર્નિશિંગ કરશું, જેથી જોવામાં પણ સરસ લાગે. તમે ચાહો તો આ રીતે પહેલેથી જ કટ કરી લો અને ફ્રીઝમાં રાખીને એના પીસીસ નીકાળીને પણ લઈ શકો છો, અથવા તો મારી જેમ એક બોલમાં લઈને પણ એન્જોય કરી શકો છો. તો જો આ એકદમ તૈયાર છે. વિન્ટર સિઝનનો બહુ જ ખાસ અને સૌથી સ્વાદિષ્ટ મીઠાઈ ગાજરનો હલવો. એને બનાવવાનું મેં તમારા માટે કરી દીધું છે એકદમ આસાન. તમે એને જરૂર ટ્રાય કરો. ટ્રસ્ટ મી, આ તમને બહુ જ પસંદ આવશે ટેસ્ટમાં. અને આ રીતથી બનાવેલો ગાજરનો હલવો તમે 10થી 12 દિવસ માટે ફ્રીઝમાં રાખીને સ્ટોર પણ કરી શકો છો. એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી મૂકો. જ્યારે મન કરે ત્યારે નીકાળો, ગરમ કરો, થોડું ઘી વધારે નાખી લો તો સ્વાદ ઓર વધી જશે અને લુકિંગમાં પણ લગ્નમાં મળતા હલવા જેવો જ લાગશે. આનો એક બાઇટ ખાશો તો હંમેશા આ રીતે ગાજરનો હલવો બનાવવાનું પસંદ કરશો. ઓછી મહેનત અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બહુ જ લાજવાબ હલવો બને છે. તો જરૂરથી ટ્રાય કરશો અને મને તમારી પ્યારી પ્યારી કોમેન્ટ્સ કરીને જણાવશો કે કેવો લાગ્યો આજનો આ ઝટપટ બની જાય એવો ગાજરનો હલવો. ગાજરના હલવાનો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશ નવા વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર એન્ડ થેન્ક્સ ફોર વોચિંગ.